સુરત જિલ્લાના કામરેજ તાલુકાના સુરતના પાસુતરા વિસ્તારમાં રહેતા હરેશ વસોયાની કરાયેલી હત્યા પ્રકરણમાં સુરત જિલ્લા એલસીબી પોલીસે હરેશ અસોદરિયા નામના આરોપીની ધરપકડ કરી હતી. સુરતના પાસુતરા ખાતે રહેતા હરેશ વસોયાને તેના મિત્ર હરીશ આસોદરિયાએ સોનાના બિસ્કીટ આપવાની લાલચ આપી કારમાં લઈ ગયા બાદ કામરેજના સેવણી ગામ ખાતે આવેલ એક શેરડીના ખેતરમાં તેનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. જોકે આ પ્રકરણમાં મૃતક હરેશની પત્નીને હત્યારા હરીશ આસોદરિયા સાથે પ્રેમ સંબંધ હોવાના કારણે બંને ઘડેલા કાવતરા મુજબ હરીશ વસોયાની હત્યા કરી હતી. આ હત્યા પ્રકરણમાં સુરત જિલ્લા એલસીબી પોલીસે હત્યારા હરેશ આસોદરિયા અને તેની પ્રેમિકા એવી મૃતક હરેશ વસોયાની પત્નીની ધરપકડ કરી આ ગુનાના કામે વપરાયેલ ઇકો કાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સેવણી ગામની શેરડીના ખેતરની અંદર તારીખ 2/9/2018 રોજ એક અજાણી મર્ડર કરેલી લાશ મળેલી, જેની અંદર પીએમ કરાવતા ખ્યાલ આવ્યો હતો કે ભાઈ આને સ્ટ્રેંગ્યુલેશન એટલે ગળે ફાંસો ખાઈને ગળે ગુંગળાઈને મારી નાખવામાં આવ્યો છે. એની અંદર એની ઓળખવિધિ થતાં ખ્યાલ આવ્યો કે સુરત સિટીમાં પાસોદરા પાટિયા પાસે રહેતા હરેશભાઈ ગોરધનભાઈ વસોયાની આ ડેડબોડી હતી. તેમના પત્ની ગીતાબેન વસોયાની સઘન પૂછપરછ કરી ત્યારે ખ્યાલ આવ્યો કે છેલ્લામાં છેલ્લું ઇકો ગાડીની અંદર તેમના મિત્ર હરેશભાઈ કાનજીભાઈ આસોદરિયા સાથે એમને જ્યારે આપણે પૂછવામાં આવ્યું કે એના પત્નીને કે શા માટે તમે પહેલાં આ વસ્તુ પોલીસને જણાવી નહીં, ત્યારે પત્નીએ જણાવેલું કે ભાઈ જે આ જે આરોપી છે હરેશભાઈ કાનજીભાઈ આસોદરિયા એ બીજા દિવસે આવી અને મારી પાસે કબૂલાત કરી ગયા હતા કે ભાઈ તારા પતિનું મારાથી આવી રીતે મર્ડર થઈ ગયું છે અને તું કોઈને કહેતી નહીં તો તને આ ગુનામાં સંડોવી દઈશ, ના તો હું તારું પણ મર્ડર કરી નાખીશ. એટલે હું ખૂબ ગભરાઈ ગયેલી અને મેં આ વાત કબૂલી નહોતી. બીજી વસ્તુ કે 55,000 રૂપિયા અને 5,00,000 રૂપિયાના જે સોનાના બિસ્કીટની જે લેતી દેતી છે એમાં પોલીસે હાલમાં 3,90,000 રૂપિયા રિકવર કર્યા છે, પ્લસ ઇકો ગાડી પણ રિકવર કરેલી છે. જોવામાં આવેલા હવે હરેશભાઈ કાનજીભાઈ આસોદરિયાની સઘન પૂછપરછ સુરતના લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરવામાં આવતા તેણે એ સ્વીકારેલું કે ભાઈ 55,000 રૂપિયાની અમારી લેતી દેતી હતી. એ સિવાય આ મરણ જનારના પત્ની ગીતાબેન વસોયા સાથે તેમના પ્રેમ સંબંધ પણ હતા. બીજા દિવસે એ લોકોએ જ્યારે વધારે એના પત્નીની પૂછપરછ કરવામાં આવી ત્યારે ગીતાબેને સ્વીકારેલું કે ભાઈ અમારી પાસે 5,00,000 રૂપિયા હતા, એ 5,00,000 રૂપિયાના સોનાના બિસ્કીટ સસ્તામાં એ લઈ આપશે એવી અમને લાલચ આપેલી. એટલે છેલ્લે મારા પતિ જે છે આ ઇકો ગાડીમાં હરેશભાઈ આસોદરિયા પાસે ગયા હતા, ત્યાં એ લોકોએ બિયર ખરીદ્યું અને પીધું અને એ 55,000 રૂપિયાની જે બાબતે બોલાચાલી મારામારી થઈ એની અંદર એમણે ગળે ટૂંકો દોરીથી કરીને